વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ કેવડિયા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગુજરાતીઓ રજાના દિવસોમાં ફરવાના શોખીન હોવાથી બીજા રાજ્યોમાં જવાને બદલે પોતાના જ વતનમાં પ્રવાસની મજા માણી રહ્યા છે. દિવાળી વેકેશનને લઈને કેવડિયામાં પ્રવાસીઓનો ધસારો વધી રહ્યો છે. છેલ્લા 4 દિવસમાં 1.5 લાખ લોકોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી છે. હજી પણ પ્રવાસીઓનો ધસારો યથાવત છે તો કેવડિયામાં માત્ર દેશના જ નહીં પણ વિદેશી પ્રવાસીઓ પણ હવે સરદાર વલ્લભભાઈ પટેલના 182 મીટરના સ્ટેચ્યુને જોવા માટે અચૂક આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર 33 મહિનામાં પૂર્ણ થયો હતો, જે હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી ગુજરાત જ નહીં બલકે દેશ વિદેશના પર્યટકો માટે જોવાલાયક સ્થળ બની ચૂક્યું છે. ત્યારે કેવડિયાની આસપાસ અલગ અલગ જોવાલાયક અને માણવાલાયક 21થી વધુ પ્રોજેક્ટો આવેલા છે. ગુજરાતનું સૌથી મોટું પ્રવાસન સ્થળ બની ગયું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, જેમાં દિવાળી સહિતના તહેવારોમાં પરિવાર સાથે ફરવાલાયક ડેસ્ટિનેશન બની ચૂક્યું છે. બ્યુરો રિપોર્ટ, ખબર ગુજરાત લાઈવ. હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ન્યૂઝ મોબાઈલ એપ.